હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ જૂની રીતથી એક એવું અથાણું બનાવી લઈશું કે આખું વરસ તાજું ફ્રેશ અને એવું ને એવું લાલ ચટક રહે. તો એના માટે આ પૂરો વિડીયો જોજો. અને ફ્રેશ આપણે ખાટું લાઈવ પાણી પણ બનાવીશું કેરીનું, કારણ કે જો પહેલાંનું પાણી ન હોય તો આપણે લાઈવ પાણી બનાવી શકીએ. તો એના માટે ફ્રેશ કેરી ઉતારી લીધેલી છે, 3 નંગ કેરી લીધી છે. અને આને આપણે બધો ડસ્ટ સાફ કરી નાખીશું, એટલે મતલબ 2 થી 3 પાણીથી આપણે વોશ કરી દઈશું. અને ત્યાર પછી આને આપણે છીણીથી છીણી લઈશું. અને ત્યાર પછી એમાં થોડું એવું નમક, થોડી હળદર એડ કરી મસળી અને સાઈડ પર રહેવા દઈશું. તો આ રીતે જોઈ શકો છો, કેરીને મેં છીણી લીધી છે. અને હવે આ છીણનું આપણે પાણી બનાવી લઈશું. જો તમારી પાસે પહેલાંનું પાણી પડેલું હોય, આગલા વર્ષનું હોય, મતલબ અત્યારનું હોય તો પણ ચાલે, પણ મારી પાસે અવેલેબલ નથી, એટલા માટે મેં ફ્રેશ પાણી બનાવ્યું છે. તો જોઈ શકો છો આટલું નમક, થોડી એવી હળદર. અને હવે આને હાથથી મસળી લઈશું. મસળી અને 15 મિનિટ માટે આપણે આને ઢાંકી અને રહેવા દઈશું. ત્યાર પછી આપણું પાણી એકદમ જ તૈયાર થઈ જશે. અને અહીંયા આ ફ્રેશ ગુંદા લીધેલા છે. તો ગુંદાને એના ડંઠલથી આપણે અલગ પાડી દઈશું. અને આમાંથી જે મોટા મોટા ભરવા જેવા ગુંદા હશે એને આપણે અલગ કરી દઈશું. અને ઉપરની કેપ પણ આપણે હટાવી દઈશું. તો આ રીતે ડંઠલ અને કેપ બંને કાઢી દઈશું. અને આ રીતે એકદમ ફ્રેશ ગુંદા કરી અને આમાંથી વીણી વીણી, એટલે કે મોટા મીડિયમ જે સાઈઝના એકદમ ઇવનલી હોય એવા ગુંદાને આપણે અલગ કરી દઈશું. ને આમાંથી 1 kgનું આપણે અથાણું બનાવીશું. તો જોઈ શકો છો આ રીતે હું ડંઠલ અને એની કેપ હટાવી રહી છું. અને આ રીતના ગુંદા તૈયાર થઈ જાય ત્યાર પછીની પ્રોસેસ આપણે એમાં ઠળિયા કાઢીશું. તો એના માટે મેં અહીંયા આ એક કડવું કડિયાતું છે, એનું થોડું એવું ડંઠલ અલગ લઈ લીધું છે. અને એનાથી આપણે ઠળિયા કાઢીશું. અને ગુંદાની અંદર ઉપરથી થોડું એવું પ્રેસ કરશો એટલે ઠળિયાની જગ્યા થઈ જશે. અને ત્યાંથી તમે આ ઠળિયાને અલગ કરી શકો. હવે અહીંયા તમે ચપ્પુ પણ લઈ શકો, કોઈ એવું ધારદાર કંઈ પણ લઈ શકો. પણ ગુંદાનું થોડું લિક્વિડ જે હોય છે એકદમ ચિકાસવાળું હોય છે, એટલે જો એનાથી તમને હાથ પર વાગી શકે, એટલા માટે મેં આ ડંઠલ લીધેલું છે, જે કડવા કડિયાતાનું ડંઠલ આવે છે મેં લીધેલું. કોઈ પણ ડંઠલ તમે કોઈ પણ સળી લાકડાની મતલબ યુઝ કરી શકો. હવે આ રીતે મેં બધા જ ઠળિયા અલગ કરી દીધેલા છે. બધા પ્રેસ કરીને પહેલેથી હાફ હાફ કટ કરી શકો. અને પછી તમે આ રીતે બધા એકસાથે ઠળિયા કાઢી શકો. તો હવે આપણે આ બધા જ ગુંદાના ઠળિયા કાઢી લીધેલા છે. ચાલો જઈએ આગળની પ્રોસેસ તરફ. અને આપણે જે કેરીને ખાટા પાણી બનાવવા માટે આપણે જે નમક અને હળદર મિક્સ કરીને રાખેલી હતી, હવે એકદમ જુઓ પાણી તૈયાર છે. આ રીતે હાથથી એકદમ પ્રેસ કરી અને બધું જ પાણી કાઢી લેવાનું છે. અને ત્યાર પછી કેરીને અલગ અને ગુંદાને આ પાણીની અંદર આપણે ડીપ કરી દઈશું. મતલબ બધા ગુંદા આ પાણીની અંદર ઇવનલી આપણે કોટ કરી દેવાના છે. જુઓ અત્યારે કેટલા ચીકણા છે. અને ત્યાર પછી જ્યારે આ પાણીની અંદર રહેશે ને, એટલે કે 10-15 મિનિટ આ રીતે પાણીની અંદર રહેવા દેશો ને, તો એકદમ ચિકાસ દૂર થઈ જશે. અને આ ફ્રેશ છે બધું, તો તમારું અથાણું તાજું તો રહેવાનું જ. આખું વરસ એવું ને એવું આ અથાણું રહે છે. અને ટેસ્ટ તો એકદમ સરસ લાજવાબ મળે છે. તો આમાં પણ આપણે થોડું નમક નાખી દઈશું અને થોડી એવી હળદર. અને આને 10 થી 15 મિનિટ માટે આપણે ડીપમાં રહેવા દઈશું. હવે આને છે ને આ રીતે ઉપર નીચે કરીને ઇવનલી બધું જ પાણી ગુંદાની અંદર સુધી જતું રહે એ રીતે કોટ કરી દેવાનું છે. અને પછી આને 15 મિનિટ માટે બંનેને છોડી દેવાના છે. અને આ કેરી છે જે છીણ કરેલું એને પણ એકદમ નીચોડી અને આ રીતે થોડું ડીશની અંદર પાથરી દેવાનું છે, અથવા તો કોઈ કોટનનું કપડું લઈ શકો. અને મારે આ બાર બનાવી રહી છું, એટલે મતલબ બેકગ્રાઉન્ડ સૂકું ડ્રાય છે, તો હું આ રીતે ડીશમાં જ રાખી અને કોરી કરી રહી છું. 15 મિનિટ માટે આ બંનેને આપણે આમ જ રહેવા દઈશું. ને ત્યાર પછી આપણે આને આગળની પ્રોસેસ માટે ગુંદા તૈયાર છે. જોઈ શકો છો એકદમ ડ્રાય થઈ ગયા છે અને એકદમ થોડા નરમ પણ થઈ ગયા છે. કેરી પણ તૈયાર છે. અહીંયા મેં આ મેથીના કુરિયા લીધા છે. તો 200 ગ્રામ મેથીના કુરિયા છે. ને મેં મિક્સરની અંદર રાઈના કુરિયા અને મેથીના કુરિયા એકદમ મિક્સરની અંદર થોડા ચલાવી લીધેલા છે. રાઈના કુરિયા 150 ગ્રામ લીધેલા છે. અને આ થોડા મરી મસાલા છે, એ આપણે ટેસ્ટ અકોર્ડિંગ નાખશું. અને હવે આનો મસાલો બનાવવા માટે આ રીતનું કોઈ મોટું એક વાસણ લેવાનું હતું. ત્યાર પછી આ મેથીના કુરિયા આ રીતે મતલબ આ રીતે આપણે પાથરવાના છે. અને ત્યાર પછી વચ્ચે રાઈના કુરિયા મતલબ સર્કલની અંદર આપણે પાથરી દઈશું.
અને ત્યાર પછી આપણે મરી મસાલા એડ કરીશું. તો થોડી એવી વરિયાળી લીધી છે. તમે જો ન પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો. અને 1.5 ચમચી ભરીને હિંગ લીધેલી છે, અને 2 થી 3 લવિંગ. અને આ તેલ છે જે એને ઉપરથી આ રીતે રેડી દેવાનું છે. પહેલેથી તેલને ગરમ કરીને રેડી દેવાનું, અને ત્યાર પછી આને ઢાંકી અને આને થોડી વાર રહેવા દેવાનું. ત્યાર પછી આપણે બીજા જે મસાલા છે એ એડ કરી દઈશું. મતલબ હળદર છે, મીઠું છે. મીઠું આમાં થોડું વધારે પડે છે, અને કાશ્મીરી મરચું અહીંયા એડ કર્યું છે. તો આટલું કાશ્મીરી મરચું એડ કરવું, અને આને બરાબર મતલબ ઇવનલી એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. અથાણું જો આખા વર્ષ માટે તાજું ને ફ્રેશ રાખવું હોય ને, તો જે વાસણ તમે આમાં યુઝ કરો છો ને એકદમ ડ્રાય હોવા જોઈએ, ને એકદમ સરસ ચોખ્ખા હોવા જોઈએ. આખું વરસ અથાણું એવું ને એવું રહે છે. થોડું વધેલું કાશ્મીરી મરચું પાછળથી મેં એડ કર્યું છે. અને હવે આપણી આ કેરીનું જે છીણ હતું એ આની અંદર આપણે એડ કરી દઈશું, ને બરાબર આને મિક્સ કરી લઈશું. તો મિત્રો, કેવી લાગે છે તમને મારી રેસીપી? જો ગમતી જ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને નોટિફિકેશન છે ને ઓલ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો આ રીતે ઇવનલી આ મસાલો આપણે મિક્સ કરી લીધો. જોઈ શકો છો પાછળથી પણ થોડું નમક મેં આમાં એડ કર્યું છે, કારણ કે આખા વર્ષ માટે જો અથાણું તમારે તાજું ને ફ્રેશ રાખવું હોય ને, તો નમક થોડું વધારે જ એડ થશે. પ્રોવિઝનનું કામ કરે છે નમક. અને જોઈ શકો છો આ રીતે ગુંદાને આપણે ભરી દેવાનો છે, અને એટલો પ્રેસ કરીને અંદર મસાલો ભરપૂર ભરી દેવાનો છે. તો તમારું આ અથાણું આખા વર્ષ માટે તાજું ને ફ્રેશ એકદમ સરસ રહેશે. અત્યારે તો અથાણાની સિઝન ચાલે છે, એટલે બેનો છે ને જાત જાતના અથાણા બનાવશે ને આખું વર્ષ માટે સ્ટોર કરશે. અને અથાણાનો મસાલો પણ આ રીતે જો બનાવીને તમે સ્ટોર કરી રાખો ને, તો આખા વર્ષ માટે કોઈ એવું સેલાડ હોય કે કંઈ પણ હોય, એમાં જ્યારે આ મસાલો અંદર પડે છે ને, એકદમ સરસ તમે તાજું ફ્રેશ અથાણું ખાતા હોય ને એવો ટેસ્ટ આવે છે. ઢોકળા હોય, પાઉંવડા હોય, કોઈ પણમાં આ મસાલો પડી શકે તો એકદમ સરસ ટેસ્ટફુલ બની જાય છે એ વસ્તુ. એટલે આ મસાલો પણ અલગથી આપણે આગળ એક મેં રેસીપી મૂકેલી, જે મેથીઓ મસાલો, એ પણ તમે અલગથી બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો. તો કંઈ પણ બનાવો, મતલબ ઇડલી સંભાર છે, ઢોસા સંભાર છે, તો સંભારની અંદર એ મસાલો તમે એડ કરી શકો ને એકદમ ટેસ્ટફુલ બને છે. જે બહાર મળે એવો જ સંભાર બનીને તૈયાર થાય છે. તો આ ગુંદા આપણે બધા જ ભરી લીધા છે. હવે કાચની ફ્રેશ ગરમ તડકે મેં તપાવેલી આ બરણી લીધેલી છે, એમાં આ ગુંદા આપણે એક લેયર મસાલાનું એડ કરીશું પહેલાં, અને ત્યાર પછી આ ગુંદા આપણે એની અંદર એડ કરી દઈશું, ને થોડા થોડા એડ કરી અડધે સુધી આવે ત્યાર પછી આમાં આપણે તેલ એડ કરીશું. મતલબ જે તેલ છે એ મેં પહેલાંથી ધુમાડા નીકળે એટલું ગરમ કરી લેવાનું છે, અને ત્યાર પછી એને એકદમ નોર્મલ ટેમ્પરેચર, મતલબ ઠંડુ કરી દેવાનું છે, અને પછી આ તેલ એની અંદર એડ કરવાનું છે. હવે આ તેલ આની અંદર એડ કેટલું કરવાનું છે, તો એટલું કે આ જે બધા ગુંદા છે, મતલબ આ મસાલાનું એક લેયર, ગુંદાનું લેયર, પાછું મસાલાનું લેયર, ને પાછું ગુંદાનું, ઉપરથી થોડો મસાલો, આ રીતે એડ કરી અને જ્યારે તેલ એમાં એડ કરશો ને, તો પૂરેપૂરું ડીપ થઈ જવા જોઈએ આ ગુંદા, એટલે મતલબ ઉપર સુધી તેલ આવી જવું જોઈએ. તો આ અથાણું તમારે આવું ને આવું આખા વર્ષ માટે રહેશે, ક્યારે પણ બગડશે નહીં. તો આ રીતે તેલ આપણે ઉપરથી રેડી દઈશું. અને અહીંયા તેલનું કોઈ માપ નથી. તમારે એ જોવાનું કે તમારા જે અથાણું છે, મતલબ કેરીનું છે કે આખા વર્ષ માટેનું જે પણ અથાણું હોય, એ ડીપ થઈ જવું જોઈએ. બસ એટલું તેલ તમારે અંદર એડ કરવાનું છે, ને ગરમ એને ફૂલ કરી લેવાનું છે. જો ફૂલ ગરમ કરશો ને તો અથાણું એકદમ ફ્રેશ રહેશે. અને આમાં નમક પણ આપણે થોડું જળિયાતું છે, તો એ પણ પ્રયોજનનું કામ કરશે, અને તમારું આ અથાણું એકદમ આખા વર્ષ આવું કડક ને તાજું રહેશે, અને એકદમ લાલ ચટક રહેશે, કારણ કે કાશ્મીરી મરચું અંદર એડ કર્યું છે. તો જે બહાર મળે ને મસાલો એસકેનો, બસ એ જ મસાલો, એના જ જેવો ટેસ્ટ તમને આમાં મળશે. અને આ રીતે બધા ગુંદા પાછળથી આપણે એડ કરી થોડો થોડો મસાલો ઉપર ભભરાવી, અને પાછું આમાં આપણે તેલ એડ કરી દઈશું, કે જ્યાં સુધી કે આ ગુંદા બધા ડીપ થઈ જાય. અને ત્યાર પછી ઢાંકણ એકદમ સરસ ટાઈટ લગાવી અને 5 દિવસ માટે ઢાંકણ બંધ રાખવાનું છે. બરણીને ખોલવાની નથી, ને 6ઠ્ઠા દિવસે તમારું અથાણું એકદમ સરસ તૈયાર થઈ જશે. મતલબ તમે ખાઈ શકશો, 6ઠ્ઠા દિવસે આ અથાણાને તમે ખાઈ શકો. હવે આ મસાલો જે વધ્યો છે ને ઉપરથી આ રીતે મેં બધો જ અંદર ભભરાવી દીધો છે, અને ત્યાર પછી ઉપરથી પાછું આપણે તેલ એડ કરી દઈશું. તો મિત્રો, કેવી લાગી તમને આ અથાણાની આજની રેસીપી? જો ગમી જ હોય ને તો મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને તમે જો આ રીતે અથાણું બનાવો ને, તો એક ફોટો મારી સાથે શેર કરજો.
મતલબ તમારી જે રેસીપી બનાવી હોય અથાણાની એ ફોટો મને કોમેન્ટ બોક્સમાં શેર કરી દેજો અને વિડીયોને લાઇક શેર કરતા રહેજો. આ રીતે ઉપરથી પ્રેસ કરશો ને એટલે જે પણ તેલ હશે એ ઉપર આવી જશે. અને હવે આને છે ને આ રીતે પ્રેસ ઢાંકણ ઢાંકી દેવાનું, મતલબ પ્રેસ કરીને ઢાંકણ એકદમ ફિટ ઢાંકી દેવાનું. કોઈ એવી જગ્યાએ એને રાખી દેવાની કે ત્યાં 5 દિવસ અવર જવર ન થાય. અને પછી 6ઠ્ઠા દિવસે એકદમ ફ્રેશ અથાણું તમારું તૈયાર થઈ જશે. ફ્રીજમાં રાખવાની બિલકુલ જરૂર નથી, આખા વરસ માટે બહાર રાખી શકું. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.